હું કોંગ્રેસનો નહીં મારા કોળી સમાજનો રહેવા માંગુ છું. જાહેર મંચથી આ હુંકાર કર્યો સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ. અવસર હતો સોમનાથમાં વીર માધાતા પ્રાગટ્ય મહોત્સવનો, જેમાં પહોંચ્યા હતા ધારાસભ્ય વિમલ ચુડાસમા. અહીં મંચ પરથી વિમલ ચુડાસમાએ હુંકાર કર્યો કે હું કોંગ્રેસ પાર્ટીનો નહીં પરંતુ મારા કોળી સમાજનો રહેવા માંગુ છું. વિમલ ચુડાસમા અહીંથી જ ન અટક્યા. તેમણે તો ત્યાં સુધી કહ્યું કે સમાજના દીકરા તરીકે રાજનીતિમાં જતા હોય ત્યારે ક્યારે રાજનીતિના માણસ તરીકે નહીં, સમાજના દીકરા તરીકે રહેવાનું. વિમલ ચુડાસમાના મતે કોંગ્રેસ હોય કે ભાજપ કે પછી અન્ય કોઈ પાર્ટી, જો પાર્ટીના બનીને રહીએ તો સમાજને નુકસાન થાય છે. વિમલ ચુડાસમા સતત બે ટર્મથી સોમનાથ બેઠક પરથી ધારાસભ્ય પદે ચૂંટાય છે. 2022ની ચૂંટણીમાં તેમણે ભાજપના માનસિંહ પરમારને હરાવ્યા. હું જાહેર મંચ ઉપરથી કહું છું કે હું કોંગ્રેસ પાર્ટીનો રહેવા નથી માંગતો, મારા કોળી સમાજનો રહેવા માંગુ છું. અને એક ચોક્કસ રીતે કહીશ, ક્યારે સમાજના દીકરા તરીકે રાજનીતિમાં જતા હોય ત્યારે ક્યારે રાજનીતિમાં માણસ બનીને નહીં રહેવાનું, સમાજના દીકરા તરીકે રહેવાનું. સમાજને કોળી સમાજની જરૂર છે તો કોળી સમાજના દીકરા તરીકે રાજનીતિમાં જાય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, એ તમને કોળી સમાજના દીકરા તરીકે લઈ ગયા છે. અને જયા પછી જો એ પાર્ટીના, કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે અન્ય પાર્ટી હોય, એ પાર્ટીને આપણે બનીને રહીએ તો સમાજને સૌથી વધારે નુકસાન થાય છે. હું જાહેર મંચ ઉપરથી કહું છું કે હું કોંગ્રેસ પાર્ટીનો રહેવા નથી માંગતો, મારા કોળી સમાજનો રહેવા માંગુ છું. અને હું કોળી સમાજમાં જન્મ્યો છું, મને ગૌરવ છે કે મારો હર જન્મ કોળી સમાજમાં આવવો જોઈએ. અને સોમનાથ દાદા શક્તિ આપે કે આપ લોકો માટે લડવું અને હંમેશા માટે લડતું રહું, જ્યાં સુધી વિમલનો જીવ રહેશે ને વિમલનો જીવ પણ દેવા માટે આપ લોકો માટે ત્યાં રહેશે.